वेलकम फ्रेंड्स, लास्ट टाइम अपने सादा वर्तमान काल की बात करी थी, आज अपने सादा भूतकाल की बात करीशू। सादो भूतकाल, सिंपल पास्ट टेंस। सादा वर्तमान काल की व्याख्या जोई थी, व्याख्या जाणवी खूब जरूरी है, जेथी करीने आपणने ख्याल आवे कि कई परिस्थिति में कया काल नो उपयोग करवो। तो सादा वर्तमान काल की व्याख्या जोई थी, एम अहींया सादा भूतकाल की व्याख्या रजू करी छे। भूतकाल में वीतेला समय में, भूतकाल में वीतेला समय में जे क्रिया थई गई छे, जे क्रिया ने वर्तमान साथे कोई संबंध नहीं तेवी क्रिया दर्शावा माटे सादा भूतकाल नो उपयोग थाई छे। वीती गयेला समय में बस क्रिया पूर्ण थी गई, दैट्स ऑल। एने नथी वर्तमान साथे संबंध के नथी भविष्यकाल साथे संबंध, तो ए क्रियाओ सादा भूतकाल में रजू थाय छे। सादो वर्तमान काल दर्शावता जेम शब्दों तमने कह्या था, एम सादो भूतकाल दर्शावता शब्दों पण अहींया नोधेला छे। यस्टरडे, गई काल, लास्ट वीक, गयु अठवाडियु, लास्ट मंथ, गयो महीनो, लास्ट ईयर, गयु वर्ष, लास्ट टाइम, गई वखते, लास्ट दिवाली, गई दिवाली, लास्ट क्रिसमस, गई नाताळ। आ उपरांत पण अन्य शब्दों होई शके, इन द लास्ट जान्युआरी, लास्ट फेब्रुआरी, लास्ट मार्च, ऑन माय लास्ट बर्थडे। तो टूंकमां जे क्रियाओ वीतेला समय में थई गई छे, जेने वर्तमान साथे के आवनारा समय भविष्य साथे कोई संबंध नथी, ए बधी क्रियाओ सादा भूतकाळ द्वारा रजू थई छे। हवे आपणे जोयुं हतुं के सादा वर्तमान काळमां क्रियापदना बे स्वरूपो हता, मूळरूप अने एसके ईएस वाळुं रूप हतुं, बराबर। ज्यारे भूतकाळमां एक ज रूप आवशे, भूतकाळनो रूप। सादा वर्तमान काल में आईवी युधे नाम बहुवचन साथे आपणे मूळरूप नो उपयोग कर्यो हतो, ही शी ईट नाम एक वचन साथे एसके ईएस वाला रूप नो उपयोग कर्यो हतो। हूँ तमने फरीथी बतावी दू, अजो तो सादा वर्तमान काळनी वाक्य रचना छे, एमां तमे जोई शको छो के आईवी युधे नाम बहुवचन साथ मूल रूप, ही शी ईट नाम एक वचन साथ एसकेएस वाळू रूप। नकार प्रश्नार्थ में डू, डू नो उपयोग करे तो ही शी ईट साथ डज नो उपयोग करे तो ओके। तो आ वस्तु अपने भणी गया छे, आज मैं तमने फरीथी रिमाइंड करावी दीधो। तो वर्तमान में जेम बे भाग हता, क्रियापदना मूलरूप अने एसकेएस वाळू रूप, एवं भूतकाळमां नथी, भूतकाळमां एक ज रूप छे भूतकाळनुं रूप। अहींया उदाहरण तमे जोई शको छो के क्रियापदना वर्तमान स्वरूपो, सामे छे क्रियापदना भूतकाळ स्वरूपो। तो वर्तमानमां बे रूपो पर, मूलरूप अने एसकेएस वाळू रूप। तो अहींया तमे उदाहरणो जोई शको छो, टेक टेक्स, गीव गीव्स, टीट टीट्स। तो दरेकनो भूतकाळनो रूप, प्लेनो प्ले, टेकनो टूक, गीवनो गेव, टीचनो टॉट, रेडनो भूतकाळ रेड, स्पेलिंग ज थशे पण प्रोनाउंसिएशन रेड थशे, कटनो भूतकाळ कट, पुटनो भूतकाळ पुट। मोटा भागे भूतकाळना रूप ईडी प्रत्ययथी बनशे, याद राखो। 90% शब्दो, 10% शब्दो कदाच एवा हशे के जेमना कंईक अलग रूपो हशे, बाकी मोटा भागना शब्दों भूतकाळनो रूप ईडी प्रत्ययथी बनशे। तो फरीथी जोई लईए, आपणे भूतकाळमां बधा ज कर्ता साथे मात्र एक ज भूतकाळना रूपनो उपयोग थाय छे। तो आपणे टोटल कर्ता वारंवार रिपीट करता रहीशुं, टोटल कर्ता केटला छे आपणी पासे, आईवी यू दे ही शी ईट, एक वचन बहुवचन। आम थोड़ुं काव्यात्मक गीत गाता हो ए रीते याद राखो तो झड़पथी याद रही जाय, आईवी यू दे ही शी ईट, एक वचन बहुवचन, बराबर। तो अहींया आपणे हवे क्रियापदना स्वरूपो आपेला छे,
कम कम्स तेनु भूतकाळ केम, बिकम बिकम्स बिकेम, पण वेलकम तेनु वेलकम्ड। ओके, तो आ तमे जोई शको छो। हा जुओ, मोटा भागना क्रियापदों पाछळ ईडी प्रत्यय मूकवाथी जे भूतकाळनुं रूप बनी जाय छे, पण बधा ज क्रियापदोमां तेवुं होतुं नथी। तो वळी केटला क्रियापदोना वर्तमान अने भूतकाळना रूप एक ज रहे छे, ऊपर आपेला उदाहरणनो अभ्यास करो। जो अहींया जेम के पुट, वर्तमानमां पण पुट, भूतकाळमां पण पुट, वर्तमानमां पण कट, भूतकाळमां पण कट। तो आ थोड़ो अभ्यासथी ख्याल आवशे। हवे आपणे वाक्य रचनाओ जोई लईए। जेम सादा वर्तमान काळमां आपणे त्रण वाक्य रचनाओ जोई हती, विधान, नकार अने प्रश्नार्थ। तेम अहींया सादा भूतकाळमां पण त्रण वाक्य रचनाओ छे, विधान, नकार अने प्रश्नार्थ। तो विधान वाक्य रचनामां जुओ, तमे टोटल करता जोई लो। आई वी यू दे ही शी इट, एक वचन बहुवचन छे, भूतकाळनुं रूप, बधा ज करता साथे भूतकाळनुं रूप। હવે સાદા વર્તમાનમાં નકાર બનાવવા માટે આપણે ડુ અને ડઝનો ઉપયોગ કર્યો હતો મિત્રો। અહીંયા આપણે શાનો ઉપયોગ કર્યો છે? ડીડનો ઉપયોગ કર્યો છે, બરોબર। ડુ અને ડઝ, ડઝ મૂકવાથી આપણે એસકીએસ વાળું રૂપ હતું તેનું મૂળ રૂપ કરી નાખતા હતા। અહીંયા જુઓ તમે, પ્લેડ ભૂતકાળનું રૂપ છે। અહીંયા ડીડ નોટ મૂકવાથી પ્લે, ધ્યાન આપજો, પ્લે થઈ ગયું મૂળ રૂપ। એ રીતે પ્રશ્નાર્થમાં જુઓ, સાદા વર્તમાન કાળમાં આપણે આગળ ડઝ, ડુ મૂક્યા હતા, અહીંયા ડીડ। તો તમે ટેન્સ ધ્યાનથી અભ્યાસ કર્યો હશે, એમાં લેક્ચરના અંતમાં જે એક્સરસાઇઝ આપી હતી જો એ કરી હશે તો સારી રીતે યાદ રહી ગયું હશે। તેમ છતાં પણ તમે રેફરન્સ માટે ફરીથી લેક્ચર જોઈ શકો છો। ઓકે, હવે આપણે ઉદાહરણની વાત કરી લઈએ। તો વિધાન વાક્ય, સોરી, ત્રણ ઉદાહરણ આપણે જોઈ લઈએ, વિધાન, નકાર અને પ્રશ્નાર્થ। ઓકે, દરેકમાં, દરેક ટેન્સમાં આપણે ત્રણ પ્રકારના વાક્યો જોઈશું જ, વિધાન, નકાર અને પ્રશ્નાર્થ। હું ગઈકાલે શાળાએ ગયો હતો, હતો। તો વર્તમાનમાં આપણે શબ્દો યાદ રાખે ને ગુજરાતીમાં, છે, છું, છો, છીએ, ભૂતકાળમાં હતા, હતી, હતું, બરોબર। તો આ હિંત રૂપી શબ્દો છે, યાદ રાખવાના છે આપણે। તો ભૂતકાળમાં છે હતા, હતી, હતું, હું ગઈકાલે શાળાએ ગયો હતો, ભૂતકાળ। તો આઈ, જવું એટલે ગો, ગોનો ભૂતકાળ વેન્ટ, I went to school yesterday। હવે નકાર, નકારમાં ધ્યાન આપજો, હું શાળાએ, હું ગઈકાલે શાળાએ નહોતો ગયો। તો નકાર માટે શાનો ઉપયોગ કરે આપણે? Did not। Did આવાથી આ જે went છે એનું શું થઈ ગયું છે? Go। એક વાક્ય, એક લાઈન યાદ રાખશો, Do, does, did પછી મૂળ ક્રિયાપદ આવે। Do, does, did પછી મૂળ ક્રિયાપદ આવે। સીતા પછી રામ બોલાય, રાધા પછી કૃષ્ણ બોલાય, Do, does, did પછી મૂળ ક્રિયાપદ બોલાય, બરાબર। પ્રશ્નાર્થ વાક્ય, શું હું ગઈકાલે શાળાએ ગયો હતો? Did I go? આમ તો વ્યક્તિ પોતાની જાતને જાતે જાતે સવાલ ના કરે, પણ અહીંયા મેં વાક્ય રચના સમજાવી છે એટલે આઈ સર્વનામનો ઉપયોગ કર્યો છે। Did મૂકવાથી Go। ઓકે, તો યાદ રાખીશું આપણે, ડુ, ડઝ, ડીડ પછી મૂળ ક્રિયાપદ આવે, ન્યૂટનની ગતિનો ચોથો નિયમ। હા, આમ તો ન્યૂટને ત્રણ જ નિયમો શોધ્યા હતા, પણ આપણે જરા થોડુંક મજાક મસ્તીથી ભણવું હોય તો આવી રીતે કંઈક યાદ રાખી શકીએ છીએ। ઓકે, બીજું એક ઉદાહરણ જોઈ લઈએ, વિધાન, નકાર, પ્રશ્નાર્થ, ત્રણ વાક્ય છે। તેને ગયા અઠવાડિયે મારી મુલાકાત લીધી હતી, તો તેણે એટલે કે હી, મુલાકાત લેવી એટલે વિઝિટ, વિઝિટેડ, હું ક્લિયરલી બોલું છું જેથી કરીને તમને ખ્યાલ આવે, વિઝિટેડ। ઓકે, તો ઈડી પ્રત્યે ભૂતકાળ, મી, લાસ્ટ વીક, ગયા અઠવાડિયે એટલે કે લાસ્ટ વીક। હવે નકારમાં જુઓ તમે, ડીડ નોટ નો ઉપયોગ કર્યો છે,
એટલે વિઝિટેડ જે હતું એનું શું થઈ ગયું છે? વિઝિટ. ઓકે, અને પ્રશ્નાર્થમાં પણ ડીડનો ઉપયોગ કર્યો છે એટલે અહીંયા વિઝિટ થઈ ગયું છે. રાઈટ, ઉપરના બંને વાક્યોનો અભ્યાસ કરો. તો આપણે અભ્યાસ કરી લીધો છે. અહીંયા જુઓ, કરતા કોઈ પણ હોય ક્રિયાપદનું ભૂતકાળનું રૂપ જ મૂકવામાં આવે છે. આ ભારપૂર્વક વારંવાર રિપીટ કર્યું છે. કેમ કે સાદા વર્તમાન કાળમાં બે સ્વરૂપો હતા, મૂળરૂપ અને એસકે ઈએસ વાળરૂપ. ભૂતકાળમાં એવું નથી. ઓકે, તો આ થિયરી તમે વાંચી જશો, તમને ઉપયોગી થશે. જો દરેક વસ્તુ અહીંયા ધ્યાનપૂર્વક નોટ કરી જ છે તો તમે આ વસ્તુ ધ્યાનથી વાંચશો તો ભૂલ પડવાની કોઈ શક્યતા રહેશે નહીં. હવે જુઓ, સાદો ભૂતકાળ દર્શાવતા કેટલાક ઉદાહરણો છે. બરોબર, તો અહીંયા જુઓ, ભૂતકાળ જોઈએ. કોલ, ગોટ, ગેટનો ભૂતકાળ ગોટ, વિનનો ભૂતકાળ વોન, બીકમનો ભૂતકાળ બીકેમ, ડાઈનો ભૂતકાળ ડાઈડ, કિલનો ભૂતકાળ કિલ્ડ, રાઈટનો ભૂતકાળ રોટ, બાયનો ભૂતકાળ બોટ, ગેટનો ભૂતકાળ ગોટ, ડેકોરેટનો ભૂતકાળ ડેકોરેટ. હવે જેમ આપણે વર્તમાન કાળમાં મેં તમને એક્સરસાઇઝ આપી હતી ને, એ રીતે ભૂતકાળમાં પણ કામ કરવાનું છે. છેલ્લું વાક્ય પણ જોઈ લો, ફાઇટનો ભૂતકાળ. તો આપણે વર્તમાન કાળમાં જેમ એક્સરસાઇઝ કરી હતી અને જે વાક્યો રહ્યા, આ તમામ વાક્યો જે રહ્યા, એ તમામ વાક્યોને તમારે ત્રણ સ્વરૂપે બદલવાના છે. બરોબર, તો વર્તમાન કાળમાં આપણે મેં તમને એક્સરસાઇઝ આપી હતી વાક્યોની, કે તમારે એક વાક્ય પરથી ત્રણ વાક્ય બનાવવાના. વિધાન છે, એનું નકાર, એટલે તમે જોઈ શકો છો કોલ. અહીંયા શું કર્યું આપણે? ડીડ નોટ મૂક્યું અને કોલનું મૂળરૂપ કરી નાખ્યું. પ્રશ્નાર્થમાં ડીડ મૂક્યું, કોલ મૂળરૂપ કરી નાખ્યું, કોલ. તો મિત્રો, આ જે વાક્યો રહ્યા, અહીંયાથી આ તમામ વાક્યો ગાંધીજીવાળા વાક્ય સુધી, આ તમામ વાક્યોને તમારે ત્રણ સ્વરૂપોમાં ફેરવવાના છે. વિધાન તો આપેલા જ છે, એનું નકાર અને પ્રશ્નાર્થ. વિધાન પણ લખવાનું, એટલે ટોટલ ત્રણ વાક્યો તમારે લખવાના છે, વિધાન, નકાર અને પ્રશ્નાર્થ. ગુજરાતી વાક્યો રેફરન્સ માટે છે, જેથી કરીને આપણું થોડું સ્પોકન ઇંગ્લિશ પણ ઇમ્પ્રુવ થાય. બરોબર, તો આ થઈ ગઈ વાત સાદા ભૂતકાળની. ઓકે.